हाय डियर स्टूडेंट्स, आपणे द्विचल शोधक समीकरण युग्म ए चैप्टरनो अभ्यास करी रह्या छीए। छेले जे वीडियो भाग नंबर 10 जेमां आपणे द्विचल शोधक समीकरण युग्म ना उकेल माटेनी चौकड़ी गुणाकारनी रीत एनो अभ्यास करी चूक्या छीए। हवे आ चैप्टरमां कुल 4 रीतो हती, एक आलेखनी रीत, लोपनी रीत, आदेशनी रीत अने चौकड़ी गुणाकारनी रीत। आ चारे चार रीतो अहीं पूरी थई छे। ज्यारे पण आ पहेला सूचना आपेली छे द्विचल शोधक समीकरण युग्मना उकेल माटे, जो कोई सूचना आपेली न होय तो चार रीतमांथी कोई पण रीत तमने जे सरळ पड़े ए रीतनो उपयोग करी उकेल मेळवी शकाय छे। हवे एवा प्रકારના દાખલા હશે કે જેમાં આપણે 3 શરતોનો અભ્યાસ કરી ચૂક્યા છીએ કે આપેલ દ્વિચલ શોધક સમીકરણ એનો ઉકેલ અનન્ય ક્યારે મળે, અનંત ક્યારે મળે અને ઉકેલ ન મળે। આ ત્રણ શરતોનો આપણે અગાઉ અભ્યાસ કરી ચૂક્યા છીએ। એના આધારિત આપણને બે દ્વિચલ શોધક સમીકરણ આપેલા હોય અને એમાં કોઈ અજ્ઞાત અથવા એક કરતાં વધુ અજ્ઞાત શોધવા માટે સૂચના આપે કે અજ્ઞાત કોઈ અજ્ઞાત રાશિ શોધો, કે હોય, એમ હોય, એ અથવા બી હોય, એવું શોધવાનું કે। પરંતુ આપણને 3 શરતમાંની કોઈ એક શરત છે એ એમાં લાગુ પાડેલી હોય એનો અભ્યાસ કરવાનો થાય। ઓકે, તો લાસ્ટ ટાઈમ છેલ્લે આપણે ભાગ નંબર 10 એમાં સ્વાધ્યાય 3.5 એનો પહેલો દાખલો આપણે કરી ચૂક્યા। હવે સ્વાધ્યાય 3.5 નો મુખ્ય દાખલો બીજો, ત્યાંથી શરૂઆત કરીએ છીએ। સૂચના આપણને એમ આપેલી છે, નીચે શોધક સમીકરણ યુગ્મને એ અને બીની કિંમતો માટે અનંત ઉકેલ છે। એટલે ટૂંકમાં એમ કહેવા માગે છે, અહીં એ અને બી અજ્ઞાત છે, જેની કિંમત આપણે જાણતા નથી, એ શોધવાની છે। પણ શરત આપેલી છે, ઉકેલ કેવો છે, અનંત। તો દ્વિચલ શોધક સમીકરણનો અનંત ઉકેલ હોય એની માટેની શરતો આપણે પાસે હોવી જોઈએ। હું વળી પાછો અહીં 3 શરતો લખું છું, ધ્યાન આપજો। પહેલી શરત, A1 છેદમાં A2 નોટ ઇક્વલ ટુ B1/B2, એટલે કે XX અને YY ના સહગુણકોનો ગુણોત્તર સમાન ન હોય તો અનન્ય ઉકેલ મળે। નંબર 2, બીજી શરત, જો A1 A2 છેદમાં B1 B2 સમાન હોય પરંતુ નોટ ઇક્વલ ટુ C1 C2, એટલે કે XXના સહગુણકો YYના સહગુણકો સમાન હોય પરંતુ અચળ પદના સહગુણકો સમાન ન હોય, એનો ગુણોત્તર સમાન ન હોય, અચળ પદોનો ગુણોત્તર સમાન ન હોય તો ઉકેલ ન મળે। ત્રીજી શરત, A1 છેદમાં A2, B1 છેદમાં B2 અને C1 છેદમાં C2, એટલે XXના સહગુણકો Yના સહગુણકો અને અચળ પદના સહગુણકોનો ગુણોત્તર સમાન થાય તો ઉકેલ કેવો મળે, અનંત। કેવો મળે, તેનો મતલબ એમ કે અહીં વાત કઈ થઈ છે, અનંત। અનંત માટે કઈ શરત લાગુ પડશે, A1 છેદમાં A2 બરાબર B1 છેદમાં B2 બરાબર C1 છેદમાં C2। આ શરતને ધ્યાનમાં રાખી અજ્ઞાત એ અને બીની કિંમત શોધવાની થશે। અહીંયા આપણને બે સમીકરણ આપેલા છે, એમાં પહેલું સમીકરણ છે એને પ્રમાણ સ્વરૂપમાં લઈ લે, 2x + 3y = 7 બરાબરની બીજી બાજુ લઈ જાઓ તો વત્તા હોય તો ઓછા। એ જ પ્રમાણે ત્રીજા સમીકરણને પણ, બીજા સમીકરણને પણ a - bx + a + by આ આખે આખા પદને બરાબરની ડાબી બાજુ લઈ આવીએ તો નિશાની બદલશે, આખા પદની નિશાની બદલશે, એટલે કે 3a + b - 2 = 0 આખું પદ ગણાશે, મેં જો કૌંસમાં લખી આપેલ છે। ચાલો આગળ વધીએ। હવે a1 2 થશે, b1 3 થશે, c1 - 7 થશે, ક્લિયર। એ જ પ્રમાણે a2 a - b, જો એક બાબત ધ્યાન, a2 x નો સહગુણક a - b છે, અહીંયા y નો સહગુણક a + b છે,
એટલે કે બી ટુ એ પ્લસ બી અને સી ટુ આખે આખું પદ અચળ પદ માઇનસ માઇનસ થ્રી એ પ્લસ બી માઇનસ ટુ. ક્લિયર? હવે અનંત ઉકેલ જો શરત આપેલી છે, તો અનંત ઉકેલ માટે કઈ શરતનું શરત લાગુ પડશે? એ વન છેદમાં એ ટુ, બી વન છેદમાં બી ટુ અને સી વન છેદમાં સી ટુ. ચાલો કિંમત મૂકો. એ વનની કિંમત બે છે, એ ટુની કિંમત એ માઇનસ બી છે, બી વનની કિંમત ત્રણ છે, બી ટુની કિંમત એ પ્લસ બી છે, સી વનની કિંમત માઇનસ સાત છે, સી ટુની કિંમત માઇનસ કૌંસમાં થ્રી એ પ્લસ બી માઇનસ ટુ છે. હવે અહીં માઇનસ માઇનસ કેન્સલ થઈ જશે, એટલે માઇનસ માઇનસ કેવા થઈ જશે? પ્લસ. હવે અહીં તમે જો પહેલો પદનો સહગુણક એટલે કે એક્સ એક્સના સહગુણકો નો ગુણોત્તર, વાય વાયના સહગુણકો નો ગુણોત્તર અને અચળ પદના સહગુણકોનો ગુણોત્તર સમાન થયો, શું કરવા? ઉકેલ કેવો છે? અનંત. તો આપણે પહેલા પદને છેલ્લા પદ સાથે અને બીજા પદને છેલ્લા પદ સાથે સરખાવીએ. આપણે ચોકડી ગુણાકારની રીતમાં આ રીતે કરતા, છેલ્લે જ્યારે એક્સ અને વાયનું સાદુરૂપ આપતા ત્યારે એક્સને અચળ પદ સાથે અને વાયને અચળ પદ સાથે સરખાવતા, એ રીતે તમે આમાં લઈ શકાય. તો પહેલાં એટલે કે બે છેદમાં એ માઇનસ બી બરાબર સાતના છેદમાં થ્રી એ પ્લસ બી માઇનસ ટુ. હવે તમને એમ લાગે સર માઇનસ કેમ અહીંથી હોઈ ગયું? અહીં તમે જો ઉપર અંશમાં અને છેદમાં બી બાજુ માઇનસ છે તો માઇનસ માઇનસ કેવું થઈ જશે? પ્લસ, એટલે માઇનસની અસર નીકળી જશે. ટૂંકમાં પહેલા પદને ત્રીજા પદ સાથે મેં સરખાવેલા છે, એટલે પહેલા ગુણોત્તરને ત્રીજા ગુણોત્તર સાથે સરખાવેલા છે. એવી રીતે બીજા ગુણોત્તરને પણ ત્રીજા ગુણોત્તર સાથે સરખાવો. ચાલો આપણે એ રીતે થ્રી છેદમાં એ પ્લસ બી બરાબર સાતના છેદમાં થ્રી એ પ્લસ બી માઇનસ ટુ. ઓકે, હવે તમને એમ થાય સર આ પહેલાં અને બીજાને ન સરખાવી શકાય? સરખાવી શકાય, કાંઈ વાંધો નહીં, લઈ શકાય. ઓકે, ચાલો આગળ વધીએ. સાદું આપીએ, ચોકડી ગુણાકાર એટલે બે આને ગુણશે, બે આખા પદને ગુણશે, ત્રણ દુ છ એ વત્તા ટુ બી માઇનસ બે બે ચાર, સાત આને ગુણશે, સાત એ સાત બી. હવે જો એ વાળું પદ સાત જમણી બાજુ છે, છ ડાબી બાજુ છે, તો સાત મોટા છે, ડાબીવાળા ડાબા તરફના પદને જમણી બાજુ લઈ જાય, તો સાત એ માઇનસ છ એ માઇનસ સાત બી માઇનસ ટુ બી. આ માઇનસ ચાર એટલે છને આપણે આ બાજુ લઈ આવ્યો તો નિશાની બદલે, બેને આ બાજુ લઈ આવ્યો તો નિશાની બદલે, પણ ચારને એમને લેવા દીધા તો માઇનસ ચારના ચાર. ઓકે, ચાલો આગળ વધીએ. તો સાત એમાંથી છ એ ગયા એટલે એક એ વધશે, અહીંયા માઇનસ સાત બી માઇનસ ટુ બી માઇનસ માઇનસ પ્લસ એટલે કે સાત બે નવ બી માઇનસ ચાર થશે. એકવાર વળી પાછું વેરીફાઈ કરો. અહીંયા પ્રથમ સહગુણકોના ગુણોત્તરને ત્રીજા સાથે સરખાવ્યું, પછી એવી રીતે બીજાને પણ ત્રીજા સાથે સરખાવો. વળી પાછો એકવાર વેરીફાઈ કરીએ. આને ગુણે ચોકડી ગુણાકાર, ત્રણ દુ છ, બે કુ બે, બે બે ચાર, બે આને ગુણશે એ રીતે સાત આને ગુણશે, સાત એ માઇનસ સાત બી. એનું સાદું આપતા મને એક સમીકરણ બન્યું એ માઇનસ નાઇન બી માઇનસ ફોર. ઓકે, એ રીતે અહીંયા સાદું બાપો આ ચોકડી ગુણાકાર ત્રણ આને ગુણશે તો ત્રણ ત્રણ નવ, ત્રણ આને ગુણશે ત્રણ બી અને ત્રણ દુને છ, સાત આને ગુણશે સાત એ અને સાત બી. ચાલો નવ એ મોટા છે, સાતને આ બાજુ લઈએ વત્તા હોય તો ઓછા, વત્તા થ્રી બી માઇનસ સાત બી, છને બરાબરની બીજી બાજુ લઈ જાઓ. નવ એ માંથી સાત ગયા એટલે ટુ એ વધશે, માઇનસ સાત બી માંથી વત્તા ત્રણ ગયા માઇનસ ચાર બી વધશે છના છ,
अहीं जो बे वडे भांगी शकाय, बे वडे भांगता तो ए माइनस टू बी त्रण दूने छ, तो अँ एक समीकरण बन्यू। आ समीकरण नाम आपी दियो एक अने कही दियो बे। तमे याद करो द्विचल स्वरक समीकरण की रचना थी गई एम, एक्स जगह अँ ए है, वाई जगह बी है। हवे आनो उकेल तमे लोपनी रीते लो, चौकड़ी गुणाकार की रीते लो के आदेश की रीते लो, जेम तमने ठीक पड़े। हूँ लोपनी रीते लऊं छूँ। पहला ए अने ए ना सहगुणकों सामन है, तो कहीं नहीं, समीकरण एक में समीकरण बे बात करता एक माइनस बे लेता तो शू थे ए माइनस नौ बी माइनस चार, ए माइनस टू बी बराबर त्रण। माइनस नो संबंध है तो निशानी बदल से, ए कैंसल, माइनस नौ बी में वत्ता बे गया माइनस सात बी, माइनस माइनस प्लस, त्रण ने चार सात थी गया, बी बराबर माइनस सातना छेद में माइनस सात उड़ी गया कहीं ना वे तो एक, एट बीनी किंमत एक थे। ए बीनी किंमत ने का समीकरण एक में मूको का समीकरण बे में मूको। चलो बी बराबर एक ने एक में लेता समीकरण एक, ए माइनस नाइन बी माइनस फोर। ओके चलो ए माइनस नाइन, बीनी किंमत एक है, माइनस चार ना चार, नौ एक नौ, आ नौ ने जमणी बाजू लई जाओ, माइनस हो तो केवा थशे प्लस, एटले ए बराबर माइनस चार वत्ता नौ। नौ माथी चार जशे एटले केटला वधशे पांच, एनो मतलब ए नी किंमत थशे पांच अने बी नी किंमत थशे एक। आ तमारो जवाब क्लियर। जो अहीं शरत आपेली छे ध्यान आपो, अज्ञात वस्तु ए ने बी शोधवानुं कीधुं छे। हवे अहीं ए अने बी नी जग्या एम अने एन आपे बराबर छे, कोई के आपे, कहीं पर अज्ञात एक आपने पद आपे, एक करता वधु पद आपे एटले बे पद आपे, अने आपने कंईक शरत आपे अनंत उकेल, तो एनी मदद थी आपणे एनो उकेल मेळववानो थाय। पर याद राखो त्रण शरतोमांथी कोई एक शरत होय। ओके आने जेवो बीजो दाखलो, चलो હવે આમાં માત્ર શું શોધવાનું છે, કે શોધવાનું છે, પણ ઉકેલ ન મળે આ શરત આપણને આપેલી છે, બીજા માટે ઉકેલ ન મળે, શબ્દ વાપરો છે ઉકેલ ન મળે। ઉકેલ ન મળે એને માટેની શું હતું, સહગુણકો, ઉકેલ ન મળે ન મળે એને માટે આપણે શરત લખી હતી એ વન છેદમાં એ ટુ બરાબર બી વન છેદમાં બી ટુ નોટ ઇક્વલ ટુ સી વન અપોન સી ટુ, આ શરતનું લાગુ પડે છે ઉકેલ ન મળે એના માટે। ઓકે ચાલો જો હવે આ દાખલાની આપણે ગણતરી કરીએ। પહેલું સમીકરણ ત્રણ એક્સ વત્તા વાય ઓછા એક બરાબર ઝીરો, બીજું સમીકરણ ટુ કે માઇનસ વન ઇન્ટુ એક્સ પ્લસ કે માઇનસ વન ઇન્ટુ વાય, આખે આખા પદને ડાબી બાજુ લઈ આવો તો એ નિશાની બદલશે, વત્તા હોય તો ઓછા થશે। ચાલો આને માટે એ વન બરાબર ત્રણ, બી વન બરાબર એક અને સી વન માઇનસ વન થશે। આગળ વધીએ, એ ટુ ટુ કે માઇનસ વન, બી ટુ કે માઇનસ વન, સી ટુ માઇનસ ટુ કે પ્લસ વન। હવે શું કીધું છે અહીંયા, ઉકેલ ન મળે, તો ઉકેલ ન મળે એના માટેની શરત એ વન છેદમાં એ ટુ ઇક્વલ ટુ બી વન છેદમાં બી ટુ નોટ ઇક્વલ ટુ સી વન છેદમાં સી ટુ, પણ અહીંયા આની આપણને જરૂરિયાત રહેશે નહીં, આ બેને કમ્પેર કરશો એટલે તમને કેની કિંમત મળશે। ઓકે ચાલો આ બે આપણે ઉપાડીએ તો શું થશે, એ વન છેદમાં એ ટુ નોટ સોરી ઇક્વલ ટુ બી વન છેદમાં બી ટુ, એ વન કેટલા છે ત્રણ, એ ટુ કેટલા છે ટુ કે માઇનસ વન ઇક્વલ ટુ બી વન કેટલા છે એક, બી ટુ કેટલા છે કે માઇનસ વન। ક્લિયર, આનો ચોકડી ગુણાકાર કરો, ત્રણ આને ગુણશે થ્રી કે માઇનસ ત્રણ, એક આને ગુણશે ટુ કે માઇનસ વન, થ્રી કે જમણી બાજુ ટુ કે, થ્રી કે મોટા છે ટુ કે ને આ બાજુ લઈ આવો જમણીથી ડાબી બાજુ નિશાની બદલે,
माइनस वन त्रण ने आ बाजू लई जाओ निशानी बदले थ्री के माथी टू के जैसे वन के रहेशे त्रण माथी एक जैसे बे वसे आ तमारो जवाब सो सीम्पल। शरत एक आ प्रकार दाखला आपणे अगाउ द्विचल सुरेक समीकरण युग्म नो उकेल अनन्य अनंत के उकेल न मळे ए त्रण शरत आधारित होय अने एमांथी कोई एक अज्ञात अथवा एक करता वधु अज्ञात पद शोधवानुं के। ओके नाउ हवे स्वाध्याय 3.5 नो मुख्य दाखलो त्रीजो स्वाध्याय 3.5 नो मुख्य दाखलो त्रीजो आ तमारे करवानुं छे होमवर्क में। આપણને એમ કીધું નીચે સુરેખ સમીકરણ યુગ્મનો ઉકેલ આદેશની રીતે અને ચોકડી ગુણાકારની રીતે મેં બે રીત તમને કરાવી દીધી છે, સાવ સરળ છે, બંને રીતે તમારે કરવાનું થશે। મારા અગાઉના વિડીયોનો અભ્યાસ કરશો તેમાં આદેશની રીત પણ મેં કરાવી દીધી છે અને છેલ્લે ભાગ નંબર 10 એમાં ચોકડી ગુણાકારની રીત પણ થઈ ગયેલ છે। આ દાખલો તમારે કરવાનો થશે। ઓકે ચાલો હવે આપણને કૂટ પ્રશ્ન આપેલા છે, એ કૂટ પ્રશ્નમાંથી દ્વિચલ સુરેખ સમીકરણની રચના કરી અને આપણે દાખલાની ગણતરી કરવાની થશે। હવે કૂટ પ્રશ્ન તો અગાઉ પણ આપેલા છે 3.1 3.2 3.3 3.4 હવે આપણે પહોંચ્યા 3.5 બધામાં કૂટ પ્રશ્ન આવે જ છે। હવે કૂટ પ્રશ્નમાંથી આપણે બે દ્વિચલ સમીકરણ બનાવવાના પછી એનો ઉકેલ કઈ રીતે મેળવવાનો, હવે ઉકેલની કોઈ સ્પષ્ટતા કરેલ ન હોય, મેં તમને અનેકવાર કીધેલું છે કોઈ પણ રીત વાપરી શકાશે, લોપ કે ચોકડી કે આદેશ, હું અહીંયા હવે તમને સમીકરણ બનાવી દઈશ એનો ઉકેલ તમારે મેળવવાનું થશે, તમને જે રીત ફાવે એ રીતનો ઉપયોગ કરીને। ઓકે ચાલો તો આપણે પાસે જે કૂટ પ્રશ્ન છે એના હું તમને સમીકરણ બનાવી દઈશ અને એનો ઉકેલ તમારે મેળવવાનો થશે ઉકેલ। ચાલો સ્વાધ્યાય 3.5 દાખલો ચોથો, ચોથાનો પહેલો દાખલો શું કીધું છે, પહેલો દાખલો એક હોસ્ટેલના વિદ્યાર્થીઓનું ભોજન ખર્ચ અંશતઃ અચર અને અંશતઃ વિદ્યાર્થીઓએ જેટલા દિવસ ભોજન લીધું હોય તે દિવસોની સંખ્યાના પ્રમાણમાં છે। હવે અંશતઃ શબ્દ એટલે શું, પહેલાં એનો અર્થ સમજી લો, અંશતઃ એટલે કે થોડાક પ્રમાણમાં। હું તમને એક સામાન્ય ઉદાહરણ આપું કે મારે જૂનાગઢથી રાજકોટ જવું છે તો હું જૂનાગઢથી માની લો કે અહીંથી નવાગઢ સુધી કોઈ ચાલુ વાહન એટલે કે ફોર વ્હીલ કારમાં જાઉં છું, નવાગઢ સુધી કારમાં જાઉં છું, નવાગઢથી વળી પાછું ટ્રેનમાં બેસી અને રાજકોટ પહોંચું છું। તેનો મતલબ એમ થયો કે જૂનાગઢથી રાજકોટનું અંતર 100 કિલોમીટર છે, આ 100 કિલોમીટરમાં મેં અંશતઃ કાર દ્વારા અને અંશતઃ ટ્રેન દ્વારા મુસાફરી કરી અને રાજકોટ પહોંચ્યો છું। અંશતઃનો મતલબ થાય થોડુંક કાર દ્વારા અને થોડુંક ટ્રેન દ્વારા મુસાફરી કરી અને હું મારા અંતર સુધી પહોંચ્યો છું, એટલે અંશતઃનો મતલબ એમ થાય થોડુંક। ઓકે આગળ વધીએ તો અહીંયા પણ બે વસ્તુ કીધેલી છે એનો અભ્યાસ કરો, તો એક હોસ્ટેલના વિદ્યાર્થીઓનો ભોજન ખર્ચ અંશતઃ અચળ અને અંશતઃ વિદ્યાર્થીઓ જેટલા દિવસ ભોજન લીધું હોય તે દિવસની સંખ્યાના પ્રમાણમાં છે। ઓકે આગળ વધીએ, કોઈ એક વિદ્યાર્થી છે, નામ આપી દીધું એ, એ 20 દિવસ ભોજન લે અને તેનો ખર્ચ રૂપિયા 1000 ચૂકવે છે। કોઈક વિદ્યાર્થી બી જે 26 દિવસ ભોજન લે છે અને તે 1180 રૂપિયા ચૂકવે છે, તો નિશ્ચિત દૈનિક ખર્ચ અને દૈનિક ભોજન ખર્ચ શોધો। હવે પ્રશ્ન આ નિશ્ચિત દૈનિક ખર્ચ અને દૈનિક ભોજન ખર્ચ,
હવે નિશ્ચિત દૈનિક ખર્ચ એટલે શું? તમે રોજનું જે ચૂકવો છો, દાખલા તરીકે હોસ્ટેલમાં રહ્યો છો બરાબર, અથવા ક્યાંક કોક રૂમમાં ભાડે રહ્યો છો, તેનું ભાડું રોજનું જે થતું હોય તે એ નિશ્ચિત છે, ફિક્સ છે, ઓકે. અને દૈનિક ભોજન ખર્ચ, તેમાં થોડું ઘણું ફેરફાર થાય. ક્યારેક તમને ઈચ્છા થાય તો તમે 80 રૂપિયાવાળી ડિશ ખાઓ, ક્યારેક તમને ઈચ્છા થાય તો તમે 110 વાળી પણ ડિશ ખાઓ, ઓકે. એટલે આ દૈનિક ભોજન ખર્ચ છે, ના નિશ્ચિત ખર્ચ છે. આ તો ચોક્કસ બંધાયેલો છે, આ ફરશે નહીં, પણ આ દિવસના પ્રમાણમાં તમે જેટલા દિવસ છે તમે રોકાવ છો એટલા દિવસનો ખર્ચ. માની લો કે હું અહીં રાજકોટ જાઉં છું, ત્યાં મારે એક મકાન ભાડે છે, ભલે હું ત્યાં 10 દિવસ રોકાઉં છું, મારે ભાડું તો 1 મહિનાનું દેવાનું થશે, પણ 10 દિવસ હું રાજકોટ રોકાડું તો પ્રત્યેક દિવસનો ખાવાનો ખર્ચ 100 રૂપિયા હોય તો 10 દિવસનું કેટલું થાય? 100 × 10 કરવા પડે એટલે કે 1000 થયો. ક્લિયર? એટલે કે આ દૈનિક ખર્ચ છે અને આ નિશ્ચિત દૈનિક ખર્ચ છે, ઓકે. એટલે કે આ ભોજન ખર્ચ અને આ નિશ્ચિત દૈનિક ખર્ચ. ચાલો ધારી લે, ધારો કે નિશ્ચિત દૈનિક ખર્ચ ₹X, કે મારો રોજનો ખર્ચ X છે, એ હું જાણતો નથી, એ મારે શોધવાનું છે. અને દૈનિક ભોજન ખર્ચ તથા દૈનિક ભોજન ખર્ચ ₹Y છે, બરાબર. હવે અહીં જોવો ઉપર, વિદ્યાર્થી એ 20 દિવસનું ભોજન લે છે, તો વિદ્યાર્થી એ માટે નિશ્ચિત ખર્ચ તો એ ચૂકવવાનું થશે, એ બદલાશે નહીં X, પરંતુ તે કેટલા દિવસ? તો કે 20 દિવસ. તો પ્રત્યેક એક દિવસનું ખર્ચ Y છે, જે હું જાણતો નથી. કેટલા દિવસ? તો કે 20 દિવસ. તો 20 × Y નિશ્ચિત ખર્ચ, રોજનું ભોજન ખર્ચ કુલ કેટલા દિવસ? તો કે 20 દિવસ. એટલે 20Y કુલ કેટલા ચૂકવે છે? 1000 રૂપિયા. ક્લિયર? જો નિશ્ચિત ખર્ચ બદલાશે નહીં. પાછું એકવાર તમને સમજાવું, હું રાજકોટ એક મકાન ભાડે રાખું છું, એ મકાનનું ભાડું મહિનાનું 30 દિવસનું ગણાય, જે હોય 5000 7000 જે હોય, એ બદલાશે નહીં. પરંતુ હું રાજકોટ માત્ર 10 દિવસ માટે જ જાઉં છું અને 10 દિવસ ત્યાં રોકાઉં છું, તો 10 દિવસ માટે ભાડાનો તો ખર્ચો છે જ, એ નિશ્ચિત છે, ફાઇનલ. પણ હું જેટલા દિવસ રોકાઉં છું એટલા દિવસ જ્યાં ભોજન લઉં છું એનો ખર્ચ મારે ચૂકવવો પડે, ઓકે. એટલે નિશ્ચિત ખર્ચ, જેટલા દિવસ તમે રોકાઉં છો એ દિવસનું જે બાંધેલું જમવાનો, એટલે જે દિવસ અને પ્રત્યેક દિવસ નો ભોજન ખર્ચ, બેનો ગુણાકાર, ટોટલ કેટલા ચૂકવે છે? 1000 રૂપિયા. એ રીતે વિદ્યાર્થી આને કહી દો નંબર 1. વિદ્યાર્થી બી માટે, એને માટે નિશ્ચિત ખર્ચ તો X, એ બદલાશે નહીં, પરંતુ દિવસ કેટલા છે? તો કે 26 દિવસ. 26 દિવસના કુલ કેટલા ચૂકવે છે? 1180. આને કહી દો નંબર 2. ચાલો હવે આ બેનો ઉકેલ મેળવવાનો, આ એક દાખલાનો ઉકેલ હું મેળવી દઉં છું, પછી તમારી ઈચ્છા, હું તમને સમીકરણ બનાવી દઈશ, કોઈ પણ રીતે વાપરી શકાય. હું આને લોપની રીતે ઉકેલું છું, શું કરવા? X ના સહગુણકો સમાન છે, તો સમીકરણ 1 - 2 લેતા, તો પહેલાં સમીકરણમાંથી એટલે X + 26Y 1000, એમાંથી બીજું સમીકરણ હું બાદ કરું છું, ઓકે. માઇનસ કેન્સલ, -26માંથી 20 ગયા તો -6Y વધશે, -1180માંથી 1000 ગયા તો -180 વધશે, ઓકે. Y બંને બાજુ -, કેવું થશે? પ્લસ. 180 ના છેદમાં 6, તો Y બરાબર 6 × 3 એટલે 30 થયા. એનો મતલબ રોજનું ભોજન ખર્ચ, જમવાનો ખર્ચ 30 છે,
आ वाई नी किंमत ने एक में लेता एक्स वत्ता वीस वाई बराबर एक हज़ार, तुम बीजा समीकरण में लई शको एक्स प्लस वीस वाई नी किंमत मूकी दे तीस, एक हज़ार तरण दू छ छसो एक्स वत्ता छसो बराबर एक हज़ार, एक्स बराबर एक हज़ार माइनस छसो એટલે એક્સ બરાબર કેટલા થઈ ગયા 400. આમ નિશ્ચિત દૈનિક ખર્ચ રોજનું ખર્ચ રૂપિયા 400, પરંતુ પ્રત્યેક દિવસનું ભોજન ખર્ચ રૂપિયા 300. અહીંયા તમારો દાખલો આ પૂરો. હવે હું આ રીતે જે કુટ પ્રશ્ન આપેલા છે એના હું તમને સમીકરણ બનાવી દઈશ, એનો ઉકેલ તમારે મેળવવાનો થશે. આ દાખલો પ્રેક્ટિસ કરવા માટે ચોકડી ગુણાકારની રીતે પણ ઉકેલજો, એટલે તમારી આમાં પ્રેક્ટિસ થશે. ત્યાર પછી એનો બીજો દાખલો સ્વાધ્યાય 3.5, 3.5 નો મુખ્ય દાખલો ચોથો, ચોથાનો બીજો દાખલો. આવો દાખલો પણ આગળ આવી ગયો છે. હવે હું તમને માત્ર કુટ પ્રશ્ન બનાવી દઈશ, એનો ઉકેલ તમારે મેળવવાનો. ઉકેલ પ્રશ્ન આમ છે, એક અપૂર્ણાંકના અંશમાંથી એક બાદ કરવામાં આવે તો નવા અપૂર્ણાંકનું અતિ સંક્ષિપ્ત સ્વરૂપ 1/3. આનો મતલબ અતિ સંક્ષિપ્ત સ્વરૂપ એટલે મળતો નવો અપૂર્ણાંક 1/3. તે જ અપૂર્ણાંકના છેદમાં 8 ઉમેરવામાં આવે તો મળતા અપૂર્ણાંકનું અતિ સંક્ષિપ્ત સ્વરૂપ 1/4. તો તે અપૂર્ણાંક શોધો. ધારો કે આપેલ અપૂર્ણાંકનો અંશ x અને છેદ y છે. પહેલી શરત શું કે અંશમાંથી એક બાદ કરવામાં આવે તો અંશમાંથી એક બાદ કરતા મળતો અપૂર્ણાંક કેટલો છે તો 1/3. ઓકે, હવે જો અહીં શબ્દ વાપરો છે અંશમાંથી એક બાદ કરતા, છેદમાં કંઈ ફેરફાર કરવાની જરૂરિયાત નથી, કીધું નથી એટલે. તો અંશ એટલે કે x છે, એમાંથી એક બાદ કરતા x માઇનસ 1 થયા, છેદ જેમ છેમ યથાવત, તો નવો અપૂર્ણાંક કેટલો થયો 1/3. આમ સાદું આપી દો, 3x 3 × 3 અને y 1 y. હજુ સાદું આપો, વાયને આ બાજુ લઈ આવો, અચળ પદને બરાબરની બીજી બાજુ લઈ જાઓ, 3x - y = 3 આપેલું સમીકરણ. આગળ વધીએ, બીજી શરત, એમાં જ છેદમાંથી 8 ઉમેરતા, છેદમાં 8 ઉમેરતા તો છેદમાં 8 ઉમેરતા મળતો અપૂર્ણાંક 1/4 છે. હવે આમાં શું કીધું, છેદમાં અંશને એમને મેળવા દો તો છેદમાં 8 ઉમેરો, નવો અપૂર્ણાંક 1/4. તો આ 4x y + 8, 4x - y = 8, આને કીધો સમીકરણ નંબર 2. આ બંનેનો ઉકેલ આદેશ લોપ અથવા ચોકડી ગુણાકાર ત્રણેય રીતમાંથી કોઈ એક રીતનો ઉપયોગ કરી તમે તમારી જાતે ઉકેલવાનો થશે. ત્યારબાદ ચાલો ત્રીજો દાખલો. યશને એક કસોટીમાં 40 ગુણ મળ્યા હતા, કેટલા ગુણ? 40 ગુણ. તેને પ્રત્યેક સાચા જવાબના 3 ગુણ અને પ્રત્યેક ખોટા જવાબના 1 ગુણ કપાય છે. કપાય છે એટલે માઇનસ થાય, ધ્યાન રાખજો. ઓકે, આગળ વધીએ. જો પરીક્ષકે દરેક સત્ય જવાબ માટે 4 ગુણ આપ્યા હોય, પરીક્ષક એટલે ચેક કરવાવાળો, જો પરીક્ષકે દરેક સત્ય જવાબ માટે એટલે સાચા જવાબ માટે 4 ગુણ આપ્યા હોત અને દરેક ખોટા માટે 2 ગુણ કાપ્યા હોત તો તેને 50 ગુણ મેળવ્યા હોત, તો આ કસોટીમાં કુલ કેટલા પ્રશ્નો હતા? તો આપણે એક બાબત ધ્યાન રાખો, પ્રશ્નની સંખ્યા જોવાની છે.
बराबर छे। केटला प्रश्न हता? 10 हता, 15 हता, 20 हता, 30 हता, 25 हता। साचा खोटा एटले के साचा प्रश्न अने खोटा प्रश्न एनो बेनो टोटल करो तो तमने कुल प्रश्न मळशे के नहीं। तो आपणे शुं करवानुं? साचा प्रश्न अने खोटा प्रश्ननी संख्या शोधी एनो सरवाळो करो एटले तमने केटला प्रश्न हता એ મળે ઉકેલ। ધારો કે યશે સાચા જવાબો એક્સ અને ખોટા જવાબો વાય। અહીં જવાબોની સંખ્યા, સાચા જવાબોના પ્રશ્નોની સંખ્યા એક્સ, ખોટા જવાબોના પ્રશ્નોની સંખ્યા વાય, એમ પણ લખી શકાય। થોડુંક સુધારો આપણે લખી નાખીએ, સાચા જવાબોના પ્રશ્નોની સંખ્યા તો કે એક્સ, એ રીતે ખોટા જવાબોના પ્રશ્નોની સંખ્યા આપણે સંખ્યા શોધવાની છે ને એટલે બરાબર। ચાલો હું પહેલું વિધાન ઉપાડું। જો શું શરત કીધું છે? જો ત્રણ પ્રત્યેક સાચા જવાબના ત્રણ ગુણ, સાચા જવાબ માટે એક્સ છે, આપેલ શરત મુજબ સાચા જવાબ કેટલા છે, જવાબના પ્રશ્નની સંખ્યા કેટલી છે એક્સ, તો સાચા જવાબ કેટલા ગુણ મળે છે? ત્રણ, એટલે એક પ્રશ્ન આધારિત ત્રણ મળે છે, તો પ્રશ્નની સંખ્યા એક છે એટલે ત્રણ એક્સ થઈ ગયા। આ તમને સાચા જવાબ મળ્યા હોય એના આધારિત ગુણ। આ ઉપરાંત એને શું કીધું? પ્રત્યેક ખોટા જવાબે એક ગુણ કપાય બરાબર, તો ખોટા જવાબની સંખ્યા કેટલી, પ્રશ્નની સંખ્યા કેટલી છે? વાય, તો વાય અહીં આગળ એક લખાતું નથી, કપાય એટલે માઇનસ, ત્યારે એને કુલ કેટલા મળે છે? તો કે 40 પહેલો પ્રશ્ન સમીકરણ બને, સમીકરણ નંબર એક। બીજું સમીકરણ રચીએ, હવે શું કે જો સત્ય જવાબના ચાર ગુણ અને ખોટા જવાબના બે ગુણ, તો સત્ય જવાબના ચાર ગુણ ખોટા જવાબના બે ગુણ ત્યારે એને કેટલા મળે? તો કે 50 ગુણ મળે। આ સમીકરણ નંબર બીજું મળ્યું, પણ બીજા સમીકરણમાં જો બે વડે ભાંગી શકાય, બે વડે ભાંગ્યું સમીકરણ નાનું થઈ જાય, 2x - y = 25, આને કહી દઉં સમીકરણ નંબર બે। હવે આનો ઉકેલ મેળવો, ચાલો ફટાફટ ઉકેલ મેળવીએ। સમીકરણ જ્યાં વાય વાય સગુણકો સમાન છે, નિશાની સમાન છે, તો સમીકરણ 1 - 2 લેતા 3x - y = 40, 2x - y = 25, નિશાનીઓ બદલશે, વાય વાય કેન્સલ થશે, 3x માંથી 2 જશે, 1x વધશે, 40માંથી 25 જશે, 15 વધશે। આનો મતલબ એમ થયો, સાચા જવાબોના પ્રશ્નની સંખ્યા 15 થઈ, એટલે કે x = 15 ને સમીકરણ 1 માં લેતા સમીકરણ 1 3x - y = 40 છે। 3x ની કિંમત મૂકી દો, -y = 40, 15 તેરી 45, -y = 40, 40ના બાજુ લઈ જાઓ, વાયના બાજુ લઈ આવો, તો 45 - 40 = y, y = કેટલા થઈ ગયા? 5। આમ ખોટા જવાબોવાળા પ્રશ્નોની સંખ્યા વાય, આમ કુલ પ્રશ્નોની સંખ્યા સાચા જવાબવાળા 15, ખોટા જવાબવાળા 5, કુલ પ્રશ્નની સંખ્યા થઈ ગઈ 20। ચાલો ત્યાર પછી હવે જે દાખલા આવે છે એ દાખલામાં એક દાખલો હું તમને કરી દઉં છું, બાકીના દાખલાના તમારે સમીકરણ પણ બનાવવાના થશે અને સાથે સાથે એનો ઉકેલ બનાવવાનો થશે। આ બે દાખલા બરોબર આના સમીકરણ બનાવી અને આનો ઉકેલ મેળવવાનો પ્રયત્ન કરજો, ઓકે।